ગારિયાધાર તાલુકાના પીપળવા ગામે મંદિરમાં ચોરીનો બનાવ બન્યો। સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ। તસ્કરો હવે ધાર્મિક સ્થળોને પણ છોડતા નથી। ત્યારે વધુ એક ઘટના ગારિયાધાર પંથકના પીપળવા ગામે મેલડી માતાજીના મંદિરમાં બની છે, જેમાં શખ્સ દ્વારા મોડી રાત્રે ચોરીનો બનાવને અંજામ આપવામાં આવ્યો હતો અને શખ્સે માતાજીના મઢમાં આવેલ ચાંદીના છત્તર સહિત ચોરી કરી અજાણ્યા શખ્સો ફરાર થયો છે। સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે। ત્યારે ચોરીમાં અંદાજે 4 લાખના છત્તરની ચોરી કર્યાનું સામે આવ્યું છે અને પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે। આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે।